નવો દિવસ, નવો પ્રોબ્લેમ અને નવો એક્સાઇટમેન્ટ. મતલબ એનો એક પાર્ટ કાઢીને ગયા છે, હવે એ આવે. ઇન્વેસ્ટમેન્ટ હતું એ અત્યારે કચરામાં જાય છે. જે ઇન્વેસ્ટમેન્ટ મહેનતનું ઇન્વેસ્ટમેન્ટ. તમે રમત જગત જોયા ને એટલે અમે અમારે રહી ગયા ખુશી જગત. નહીં તો અમે જોવા એના પછી જાવ. ક્યાં જાય છે મીઠું મીઠું? સ્કૂલે. અરે વાહ. આજે મારી સપ્લાયનું કાઈટ. એ એ કાઈટ ઉપર જવાનું છે. ઓકે. મારી સપ્લાયનું. યે વેરી ગુડ. ચલો જય ગયો પપ્પા. પોતાનો બટા આજે જ જોઈ દે. જય મહાદેવ જય મહાદેવ. મમ્મી હેપી બર્થડે. થેન્ક યુ લાડકી. અરે મમ્મી હેપી બર્થડે નથી. હે મમ્મી હેપી બર્થડે નથી. મમ્મી હેપી બર્થડે નથી માને. યસ માનો હેપી બર્થડે આવે છે. વેરી ગુડ. ઓકે ચલો બાય. જય મહાદેવ. જલ્દી આજો. ઓકે જલ્દી આજો. જલ્દી આજો. પતંગ લાવજો, કાઈટ લાવજો, દોરી લાવજો, બલૂન લાવજો. હેલો મેગ્નલ ફેમિલી, ગુડ મોર્નિંગ એન્ડ વેલકમ ટુ મેગ્નલ લાઈફ વ્લોગ્સ. જય મહાદેવ, હરે કૃષ્ણ, જય માતાજી, જય જિનેન્દ્ર. હું અત્યારે બહાર જઈ રહી છું કારણ કે મારા પાસપોર્ટ સાઇઝના ફોટા ખતમ થઈ ગયા છે અને એ જરૂર હતી કોઈ કામ માટે બેંકના, એટલે મારે ફોટા પડાવવા જવાનું છે તો હું ત્યાં જઉં છું. અને અમારે તો એવું છે કે નવો દિવસ, નવો પ્રોબ્લેમ અને નવો એક્સાઇટમેન્ટ. મતલબ રોજ સવારે કંઈક નવો પ્રોબ્લેમ થાય અને એને સોલ્વ કરવામાં સાંજ પડી જાય. આજે એવું થયું છે, આજે તો પરમ દિવસે મમ્મી બોલે છે કે મોટું ફ્રીઝ હોય એટલે બહુ શાંતિ રહે આપણને. ત્યાં જ સમાચાર મળ્યા કાલ સાંજે કે અમારું ડીફ્રીઝ કામ નથી કરતું, એટલે એમાં જે કંઈ વસ્તુ રાખેલી હતી બધી હવે ફેંકી દેવાની. કેરીનો રસ, આઈસ્ક્રીમ, જે કંઈ હતું એ બધું ફ્રોઝન કરેલું ફેંકી દેવું પડશે અમારે. એટલે આવું છે અને હવે રિપેર કરવા માટે આજે માણસ આવવાનો છે બપોર સુધીમાં. જોઈએ હવે આગળ શું થાય છે. બરાબર. તો ચલો તમે કાનાજીના દર્શન કરી લો અને ફોટો પડાવતી આવું, પછી આપણે વાત કરીએ. ગુડ ઇવનિંગ. અત્યારે વાગે છે સાંજના 4:30 અને તમને લોકોને કહ્યું એમ કે અહીંયા અમારું ફ્રીઝ બગડ્યું છે અને રિપેર કરવા ભાઈ હમણાં જ ગયા છે અને એનો એક પાર્ટ કાઢીને ગયા છે. હવે એ આવે ને રિપેર કરે પછી થાય. એક બાજુ ઊંધિયાની તૈયારી થતી હતી એટલે ભરપૂર શાક ઘરમાં આવ્યું હતું, એ બહાર પડ્યું છે. અહીંયા ફ્રોઝન કરેલી કેરીઓ બહાર પડી છે. આજે અમે લોકો લીલું લસણ ફ્રોઝન કરીએ છીએ એ પણ અહીંયા છે. અને ફ્રીઝનો બધો સામાન જે ફ્રીઝમાં ને ફ્રીઝરમાં હોય છે બધું અહીંયા પડ્યું છે. તો ફ્રેન્ડ્સ, અમે આખા વર્ષ માટે જે કંઈ સ્ટોર કરતા હતા એ બધું બગડી જશે, સાવ વેસ્ટેજ જતું રહેશે. કારણ કે હવે ફ્રીઝ આટલા કલાકો બંધ રહેશે એટલે બધું બહાર રાખવું પડશે. અને છે એટલી વસ્તુ કે બીજા કોઈને ત્યાં મૂકવા પણ કેમ જવું. અહીંયા આજુબાજુમાં કોઈને એટલું મોટું ફ્રીઝ નથી કે એમનો અને અમારો બધાનો સામાન આવી શકે, એટલે બીજે કોઈને ત્યાં મૂકવા પણ કેવી રીતે જવું. એટલે અમારું બધું જે ઇન્વેસ્ટ કર્યું હતું બધું કચરામાં ગયું. એટલે આવું છે. આજ તો સવારથી જ અમે લોકો આજ દોડાદોડીમાં છીએ. અને મિષ્ટી મિશ્રીને પણ ખબર ના શું થયું છે, તો
તો સવારથી કજિયા કરે છે, તોફાન કરે છે, કોઈનું માનતી નથી, ખૂબ હેરાન કરે છે. એટલે અમે લોકો આજ સવારથી બહુ બિઝી છીએ. વ્લોગ જેટલો બનાવી શકાશે એટલો હું બનાવીશ અને જોઈએ હવે કઈ રીતના થાય છે આગળ બરાબર. અને એક મિષ્ટી મિશ્રીના સ્કૂલમાં કાંઈક સેલિબ્રેશન હતું, તો એ તમને લોકોને બતાવી દઉં એના ફોટા. એ લોકોએ કાઈટ બધા ટીચર્સે બનાવવામાં હેલ્પ કરી હતી ક્રાફ્ટ કરીને, તો એના ફોટા બતાવો. અને આજે કાઈટ સેલિબ્રેશન હતું તો એ પણ બતાવી દઉં તમને લોકોને. તમે લોકોએ ફોટા જોઈ લો, પછી થોડી વાર પછી મળીએ. ઓકે, ચલો બાય. અમે એના ખાતર તરીકે ઉપયોગ ના કરી શકીએ આપણે? ન થાય, ન થાય. કેમ? એમાં આપણે જો ગોટલા ને હળેલી વસ્તુ છાલ બધું નાખતા હોય અને ખાતર તરીકે વપરાય, તો આનો ખાતર તરીકે કેમ યુઝ ન થાય? આમાં તો બહુ પૌષ્ટિક ખાતર બને એવું છે એમાંથી. પૌષ્ટિક બરાબર, પણ આ લિક્વિડને ડ્રાય કરીને ખાતર બને તો ડ્રાય એટલે શું? તગારામાં કાઢીને બહાર મૂકી દઈએ. કલ્ચરમાં અને નથી અભ્યાસ કર્યો બીજી એટલે વસ્તુ આપણને એનો ખ્યાલ જ નથી કેમનું થાય ખાતર. એગ્રીકલ્ચરનો અભ્યાસ નથી કર્યો એટલે નથી ખબર. કેમ? જ્યારે પહેલાંમાં આગલા જમાનામાં ટીવી ચેનલો બધી નહોતી આવતી, ત્યારે સરકાર તમને રોજ સાંજે કૃષિ જગત બતાડતી હતી. કેમ ન જોયું? રમત જગત ને પછી કૃષિ જગત બે આવતું હતું. તમે રમત જગત જોયા ને એટલે અમે અમારે રહી ગયા કૃષિ જગત. નહીંતર અમે જોવા એ એના પછી જ આવતું હતું ઘણા કંઈ. જગત જોવાના નીકળ્યા એટલે પછી અમે ના, એ વખતે તો ખાલી બે જ આવતા હતા. પેલા રમત જગત ને પછી કૃષિ જગત. થોડું એમાં ધ્યાન દીધું તો હવે આનો કંઈક યુઝ ખબર પડે. પણ હવે અત્યારે તો સ્વાહ કરવા સિવાય કંઈ છે નહીં એનો યુઝ. કેમ લસણ બગડી ગયું? ઢીલું પડી ગયું છે, બગડ્યું નથી પણ ઢીલું પડી ગયું. છોડ. આ અમારું લીલું લસણ જે અમે સ્ટોર કર્યું હતું, કેટલું સરસ સમારેલું છે આમ જેવું. અને કેવું પેકિંગ. આ ક્યારે કર્યું હતું આપણે? આ બીજું વર્ષ છે, 2 વર્ષથી કર્યું હતું. 2 વર્ષથી. બીજું આ વર્ષ છે. ક્વોલિટી બહુ સારી દેખાય છે. લીલું જ લાગે છે પણ એકદમ. ઢીલું પડી ગયું છે ને એટલે હવે ઈચ્છા ન થાય, એમાં એની સ્મેલમાં ચેન્જ આવી ગયો. ખોલજો બધા. હા. તો ચલો ફ્રેન્ડ્સ, કાલે ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવા દિવસની શરૂઆત સાથે. ત્યાં સુધી અમને રજા આપો. જય મહાદેવ, હરે કૃષ્ણ, ટેક કેર, બાય.